કૃષ્ણ, કેમ છો બધાય મજામાં? શિલ્પા की गुजराती रसोईમાં તમારા બધાનું સ્વાગત કરું છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની જે રેસીપી છે તે છે ચટાકેદાર મસાલેદાર બટેટા વડા। તો તે નાના મોટા સૌને ભાવતા આપણે બટેટા વડા બનાવવાની શરૂઆત કરી દઈએ। તો આપણે બટેકા વડા માટે મેં 1 કિલો બટેટા લીધા છે, તેને આપણે બે ભાગ કરી નાખ્યા છે એટલે બફાતા વાર નથી લાગતી। હવે આપણે આ આટલું આમાં પાણી મૂકી દઈને હવે આપણે બટેટા છે તે બાફવા મૂકી દઈએ। ગેસ કરી દઈએ આપણે ચાલુ, અને ઉપરથી થોડુંક આપણે નિમક નાખી દઈએ કે બટેકામાં સરસ ભળી જાય, ચડતું નથી આવી ગયું ને ભેગું। હા, તો ભાઈ સ્વાદ અનુસાર આમાં આપણે નિમક એડ કરી દઈએ, બટેટામાં એકદમ સરસ બાફલમાં ચડી જાય। હજી આપણે થોડુંક ઉપરથી આમાં આવી રીતના હલાવી લઈએ। તો હવે આપણે આમાં 3 વિસલ વગાડી લઈએ। આમાં 3 વિસલ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણા બટેટા છે તે સરસ બફાઈ ગયા છે। હવે આપણે આને વરાળ જવા દઈએ અને ઠંડા થવા દઈએ। તો આપણે બટેટા બફાઈ ગયા છે। વડાનો જે આપણે સામગ્રી છે તે છે લસણવાળી ચટણી, પછી આપણી ખાંડ, હળદર, નિમક, ધાણા જીરું, ધાણા ભાજી, મરચીની નાની કટકી કરી છે, ગરમ મસાલો, આદુનું ખમણ અને આ ચણાનો લોટ। તો પહેલાં આપણે આમાં બધાય મસાલા ઉમેરી દઈએ। 1 ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરું ઉમેરી દઈએ। સ્વાદ અનુસાર આપણે આમાં નિમક ઉમેરી દઈએ। અડધી ચમચી જેટલું આપણે આમાં હળદર ઉમેરી દઈએ। પછી આ 1 ચમચી જેટલું આપણે આમાં ચટણી અને આ જે મરચાંની કટકી છે તે આપણે ઉમેરી દઈએ। આનાથી એકદમ વડામાં સરસ સ્વાદ આવે છે। આદુ છે તે આપણે આમાં ઉમેરી દઈએ। ગરમ મસાલાનું પ્રમાણ આપણે વડામાં વધારે હોય છે એટલે આમાં 2 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલી આપણે આમાં ખાંડ ઉમેરી દઈએ, 1 અથવા 1.5 જેટલી। અને આપણે લસણવાળી ચટણી છે તેનો પણ એકદમ સરસ ટેસ્ટ લાગે છે, તે પણ આપણે 1 ચમચી જેટલો ઉમેરી દઈએ। તીખાશ તમે જે રીતે ઘરમાં ખાતા હોય એવી રીતના। હવે આપણે આમાં લીંબુનું પાણી છે તે આમાં ઉમેરી દઈએ। હવે આપણે મસાલાને સરસ ભેરવી લઈએ। હવે આપણે એને સરસ એકદમ માવો બનાવી લઈએ। બધાય મસાલા છે તે આમાં સરસ એડ થઈ ગયા છે, હવે એને એકદમ ભેરવી લઈએ। તો હવે આપણો માવો સરસ બની ગયો છે। હવે આપણે આમાં ધાણા ભાજી છે તે ઉપરથી એડ કરી દઈએ। હવે આપણે આને નાના નાના બોલ્સ વારી લઈએ, આપણે વડા ટાઈપ વારી લઈએ માવામાંથી, પછી નાના નાના બોલ્સ એક સરખા। આપણે આ ચણાનો લોટ લીધો છે 250 ગ્રામ। હવે આપણે આનું બેટર બનાવી લઈએ। આમાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર આપણે આમાં નિમક ઉમેરીશું અને આપણે અડધી ચમચી જેટલું મીઠા સોડા ઉમેરીશું। અને હવે ઉપરથી આપણે થોડુંક લીંબુનું પાણી ઉમેરીશું। આપણે હવે ઉપરથી થોડુંક આમાં લીંબુનું પાણી એડ કરી દઈશું। હવે આપણે આને સરસ બેટર બનાવી લઈએ। હવે આપણે આમાં પાણી ઉમેરતા જઈએ અને બેટર બનાવતા જઈએ। આપણા ચણાના લોટનું બેટર બની ગયું છે। હવે આપણે વડા આપણે બની ગયા છે। હવે આપણે તેલ છે તે ગરમ મૂકી દઈએ। તેલ છે તે ગરમ મૂકી દઈએ। વડા છે તે સરસ વરાઈ ગયા છે, મીડિયમ સાઈઝના વાયરા છે। હવે આપણે આને બેટર પણ રેડી છે। હવે આપણે આને વળીને આમાં ડીપ કરીને આપણે તેલમાં તરશું। આપણે આમાં વડા છે તે તરી લઈએ। આ રીતે આપણે પહેલાં બધાય વડા છે તે આમાં એડ કરી દઈએ। આપણા બધાય વડા છે તે તેલમાં એડ થઈ ગયા છે। હવે આપણે આને 1-2 મિનિટ રહેવા દઈએ, પછી આપણે આને પલટાવી લઈશું। આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે આને પલટાવી લઈએ। વડા છે તે સરસ આમાં બની ગયા છે। હવે આપણે આને પ્લેટમાં લઈ લઈએ। આ રીતે આપણે બધાય વડા બનાવી લઈએ। બટેકા વડા ગરમા ગરમ તૈયાર બની ગયા છે। તમે જોઈ શકો એકદમ સરસ બન્યા છે, સ્વાદિષ્ટ। જોઈને તમારે બધાને મોંમાં પાણી આવી જશે। જે આપણે ટમેટા કેચપ સાથે લીલી ચટણી અને ખજૂરની આંબલીની ચટણી આરે આપણે ટેસ્ટ કરી શકીએ। તો જે લોકોને મારી આ બટેકા વડાની રેસીપી પસંદ આવે તે મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી નવી રેસીપી જોવા મળે। બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધાય આવજો।